હેલો ગાઈસ, હાય ધીસ ઇઝ કુંજ પટેલ. આપણે ઓટોકેડમાં 2D ડ્રોઈંગ કઈ રીતના કરવું એ આપણે શીખીશું. આ પાર્ટમાં આપણે 2D ડ્રોઈંગ કરવાનું છે, તો કેવી રીતે કરવું એવું તમને બતાવીશ ઓટોકેડમાં. તો લેટ્સ સ્ટાર્ટ વિથ ધીસ ઓટોકેડ. અને આપણે ઓફ કરી દઈશું, ઓર્થોગોન ઓન કરીશું. આપણે યુસીએસ આઇકોનને ફિક્સ કરવાનો છે, તો યુસીએસ આઇકોન કમાન્ડ ટાઈપ કરીશું અને આપણે ઓફ કરી દઈશું. સૌથી પહેલાં આપણે કમાન્ડ લેવાનો છે, સેન્ટર ડાયામીટર કમાન્ડ લેવાનો છે. એનું માપ છે ડાયામીટર 60. ઝૂમ કરી લઈશું. ફરીથી સેન્ટર કમાન્ડ લઈશું. ફરીથી એની વેલ્યુ છે 30 mm. ફરીથી આપણે લાઇન કમાન્ડ ચૂઝ કરવાનો છે. આપણે 165 ડિસ્ટન્સ ટ્રાવેલ કરવાનું છે. ત્યાં આપણે ફરીથી સેન્ટર ડાયામીટર સર્કલ ચૂઝ કરીશું અને ત્યાં આપણે બનાવીશું 120 mm ડાયામીટરનું સર્કલ. હવે આપણે ફિલેટ કમાન્ડ લેવાનો છે. ફિલેટ કમાન્ડ લઈને રેડિયસ આપવાની છે. રેડિયસ આર એન્ટર. 100 mm ની રેડિયસ આપવાની છે, તો 100 mm. મલ્ટિપલ સાઈડ આપવાની છે, તો એમ મલ્ટિપલ. 1 પાર્ટ ટુ સેકન્ડ પાર્ટ, 1 પાર્ટ ટુ સેકન્ડ પાર્ટ. હવે આપણે ટ્રીમ કમાન્ડ લઈશું અને બીજું બધું આપણે અનવોન્ટેડ લાઇનને રિમૂવ કરી દઈશું. આપણે લાઇન કમાન્ડ લેવાની છે, એ આપણે ડ્રો કરવાની છે 180 mm. 180 mm ને આપણે મૂવ કરીશું. સર્કલના સેન્ટર ટુ સેન્ટર આપણે મેચ કરાવી દઈશું. ત્યાં આપણે સેન્ટર ડાયામીટર કમાન્ડ ચૂઝ કરવાનો છે અને સર્કલ ડ્રો કરવાનું છે 15 mm નું. ફરીથી આપણે સર્કલ સેન્ટર ડાયામીટર કમાન્ડ ચૂઝ કરવાનો છે અને એનું ડાયમેન્શન છે 35 mm. તો આ બંને સર્કલને આપણે કોપી કરીને લેફ્ટ સાઈડ મૂકી દઈશું. આપણે લાઇન કમાન્ડ ચૂઝ કરવાનો છે. આ સર્કલના ક્વોડ્રન્ટ ટુ આ સર્કલના ક્વોડ્રન્ટ, આ સર્કલના ક્વોડ્રન્ટ ટુ આ સર્કલના ક્વોડ્રન્ટ મેચ કરાવીશું. હવે ટ્રીમ કમાન્ડ યુઝ કરીશું. અનવોન્ટેડ લાઇનને રિમૂવ કરી દઈશું. આ લાઈનને આપણે ડિલીટ કરી દઈશું. ટ્રીમ કમાન્ડ યુઝ કરીશું. ફરીથી આપણે સેન્ટર ડાયામીટર સર્કલ લેવાનું છે. અંદરનું સર્કલનું ડાયમેન્શન છે 28 mm. આપણે લાઇન કમાન્ડ ચૂઝ કરવાનો છે. એને 45 ડિગ્રી લાઇન દોરવાની છે, તો @ 60 mm લેસ દેન 45 ડિગ્રી. આપણે સેન્ટર ડાયામીટર સર્કલ ચૂઝ કરીશું. ત્યાં આપણે સર્કલ બનાવવાનું છે. $50 mm નું. ફરીથી સેન્ટર ડાયામીટર સર્કલ ચૂઝ કરીશું. ત્યાં આપણે બનાવવાનું છે 19 mm નું. હવે લાઇનને ટ્રીમ કરી દઈશું. હવે આ લાઇનને આપણે મિરર કરી દઈશું. એવી જ રીતે લેફ્ટ સાઈડમાં મિરર કરીશું. મિરર કમાન્ડનો યુઝ કરીશું આપણે. હવે આપણે લાઈનને ટ્રીમ કરી દઈશું. સેન્ટર કમાન્ડ સર્કલ સેન્ટર ડાયામીટર લેવાનો છે અને ડાયામીટર છે 20 mm. આ સર્કલને કોપી કરી દઈશું અને ચારે બાજુ એડજસ્ટ કરી દઈશું સેન્ટર ટુ સેન્ટર. હવે આપણે ટ્રીમ કમાન્ડ યુઝ કરીશું.
અનવાન્ટેડ લાઈનને રિમૂવ કરી દઈશું. આ લાઈનોને આપણે ડિલીટ કરી દઈશું. પાન કમાન્ડથી આપણે સેન્ટરમાં લાવી દઈશું. આપણું ડ્રોઈંગ કમ્પ્લીટ થઈ ગયું છે અહીંયા. હવે આપણે આને ડાયમેન્શન આપી દઈશું. તો આપણે ડાયમેન્શનની અંદર જે લિનિયરના ડાયમેન્શન આપીશું તો લિનિયર કમાન્ડ યુઝ કરીશું. સેન્ટર ટુ સેન્ટરનું ડાયમેન્શન આપવાનું છે. આ સેન્ટર ટુ આ સર્કલના સેન્ટરનું ડાયમેન્શન આપવાનું છે. ફરીથી આપણે રેડિયસ કમાન્ડનો યુઝ કરવાનો છે. ડાયમેન્શન આપવા માટે આ રેડિયસ આપવાની છે. આપણે ડાયામીટર કમાન્ડ ચૂઝ કરીશું ડાયમેન્શન આપવા માટે. ડાયામીટર આપણે ચૂઝ કરીએ છીએ કમાન્ડ અંદરનું ડાયમેન્શન મેજર આપવા માટે. આ બધા ટેક્સ્ટને આપણે મોટા કરી દઈશું. બધા સિલેક્ટ કરી દઈશું આપણે ટેક્સ્ટને. પ્રોપર્ટીઝમાં જવાનું છે. અહીંયાથી ટેક્સ્ટ હાઇટમાં જવાનું છે. 7 mm ની ટેક્સ્ટ હાઇટ આપી દઈશું. આને ક્લોઝ કરી દઈશું. પાન કમાન્ડથી સહેજ મૂવ કરી દઈશું. સેવન mm ની ટેક્સ્ટ હાઇટ આપવાની છે. એક સર્કલ ડાયમેન્શન કમાન્ડ લઈશું. અંદરના સર્કલનું ડાયમેન્શન આપવાનું છે. આને આપણે ટેક્સ્ટ હાઇટ વધારી દઈશું. પ્રોપર્ટીઝમાં જઈને ટેક્સ્ટ હાઇટ આપણે 7 mm ની કરી દઈશું. અહીંયા આપણે 7 mm કરીશું. અને ક્લોઝ કરી દઈશું. આપણું ડ્રોઈંગ કમ્પ્લીટ થઈ ગયું છે. ડાયમેન્શન સાથે પાન કમાન્ડથી સેટ સેન્ટરમાં લાવી દઈશું.